શ્રી ગોપાલનંદજી વિદ્યા મંદિર આધોઈના ધોરણ 10ના વિદ્યાર્થીઓનું હું ગુજરાતીમાં સ્વાગત કરું છું. આજે આપણે મિત્રો ગુજરાતી વિષયમાં કાવ્ય 3 શિલવંત સાધુને, આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ભજન છે. અને પહેલા ભાગમાં આપણે, માફ કરશો, ત્રીજો ભાગ છે, હા, બીજા ભાગમાં આપણે કાવ્યની થોડી સમજૂતી જોઈ હતી. પહેલા ભાગમાં આપણે ગંગા સતીનો પરિચય મેળવ્યો. ગંગા સતી, પાનબાઈ, કહળસમ, આ મેં તમને વાત કરી હતી. અને ત્યાર પછી બીજા ભાગમાં મેં કાવ્યના શરૂઆતના ભાગની વાત કરી હતી. આજે કાવ્ય 3નો ત્રીજો ભાગ, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું આ રેકોર્ડિંગ કરવા જઈ રહ્યો છું. બહુ આનંદની લાગણી અનુભવું છું. શિલવંત સાધુને વારે વારે નમીએ જેના દલ્યને વર્તમાન આવું. પાનબાઈ એમના પુત્ર વધુ, ગંગા સતી એમના પુત્ર વધુને પાનબાઈને સમજાવે છે કે જેનું વર્તન સાધુતામાંથી ચલિત ન થાય, હે પાનબાઈ, તમે એવા શીલવાન ચારિત્રવાન સાધુને વારે વારે નમજો. વિદ્યાર્થી મિત્રો, અહીં યાદ રાખો કે શીલવંત સાધુ એટલે માત્ર ભગવા કપડામાં જ હોય એમ નહીં, કોઈ પણ કપડામાં હોય, સજ્જન ગૃહસ્થમાં હોઈ શકે એમ તમે ધ્યાન રાખજો. કોઈ પણ અવસ્થામાં પોતાની સાધુતામાંથી ડગે નહીં. જો એક મને પ્રસંગ યાદ આવે છે, હું તમને કહી દઉં. હવારનો પોર હતો અને એક સાધુ મહાત્મા નદીમાં સ્નાન કરતા હતા. બે હાથમાં પાણીની આંજળી ભરી અને સૂર્ય ભગવાનને એ આંજળી આપતા હતા. અને બરોબર એ નદીના વહેણમાં એક વીછી આમ ત્રણાતો નીકળ્યો. વીછી એટલે તમે અહીં કણે લોકલ ભાષામાં વીછું બોલો છો. સાધુ મહાત્માની નજર એ ત્રણાતા પાણીના વહેણ ઉપર, એ વીછી ઉપર પડી. એટલે સાધુ મહાત્માએ એ પાણીની આંજળી મૂકી દીધી અને વીછીને હાથમાં લઈ અને કિનારા પર મૂકવા જાય છે. હવે વીછીને કિનારા ઉપર મૂકવા જાય છે ત્યારે બરાબર એ વીછીએ સાધુને હાથમાં દંશ દીધો. પાછો એ વીછી હાલતો પાણીમાં આવી ગયો. એને કંઈ ખબર પડે નહીં, ફરી મીંડો તળાવમાં વળી સાધુએ પાછું બીજી વખત એને ઉંચકી અને કિનારા ઉપર મૂક્યો. વીછીએ બીજી વખત દંશ દીધો. ત્રીજી વખતે એ જ પાણીમાં એ જ વીછી અને એ જ મહાત્મા એ વીછીને બચાવવા જાય છે. ત્રીજી વખતે એને દંશ દીધો ત્યારે નદીના કિનારે ઊભો ઊભો એક સજ્જન માણસ છે, એક ગૃહસ્થ માણસ છે, રસ્તો તો બાવાજીને ઉદ્દેશીને એ માણસ એટલું બોલ્યો. સંસારી માણસ શું બોલ્યો કે મહાત્માજી, આ વીછીનો સ્વભાવ કયો? આ વીછીનો સ્વભાવ છે, વીછીનો સ્વભાવ છે કરડવાનો. તમે એટલું નથી સમજતા કે આ વીછીને તમે વારે વારે બચાવો છો ને તમને વારે વારે કરડે છે, એનો સ્વભાવ ન મૂકે. ત્યારે મહાત્માજી બોલ્યા, શું બોલ્યા, વીછી જેવું એક સામાન્ય જંતુ જોઈએ.